अंकलेश्वर नगर पालिका संचालित ईएन जीन वाला स्कूल में 50 लाख रुपया ना खर्चे विद्यार्थियों ने उच्च शिक्षण मिली सके ते माटे रिनोवेशन की कामगिरी पूर्ण थया बाद उद्घाटन करवामां आव्युं हतुं। जो कि आ उद्घाटन प्रसंग में पत्रकारों की साथे विरोध पक्ष ना नेताओं ने आमंत्रित न करी दूर राखवामां आव्या हता, जेने लईने विवाद सर्जायो हतो। पालिका प्रमुख ना जणाव्या प्रमाणे नानकडो कार्यक्रम होवाने पगले आमंत्रित करवामां ना आव्या हता, तो आगामी दिवस में आ विवाद न सर्जाय ते माटे व्हाट्सएप ग्रुप बनावी पत्रकारों ने आगामी दिवस में योजनार कार्यक्रम अंगे माहिती मळे ते माटेना प्रयास कराया हता, परंतु तेमा पण केटलाक पत्रकारों ने बाद बाकी राखी आग में घी छाटवानो प्रयास करायो हतो। अंकलेश्वर में 50 लाख रूपयानी नानी रकम रिनोवेट करवामां आवेल ईएन जीनवाला शाळानो उद्घाटन थी पत्रकार अने विपक्ष बन्ने ने दूर राखवामां आवता पालिका प्रमुखनी कामगिरी पर सवाल उभा थया छे। वाला द्वाला ने नीति अने विरोध बोलनारनो विरोध करवानी अहंकारी नीति ने बुद्धिजीवीओए लोकतंत्रनो हनन गणावी पालिका प्रमुख जाहेरमां माफी मांगे अने आवी राजकीय किन्नाकूरी कोई साथे ना राखे तेवी मांग करी रह्या छे। अंकलेश्वर में 50 लाख रूपयानी नानी रकमे ईएन जीनवाला शाळानुं रिनोवेशन विद्यार्थीओने अद्यतन सुविधा साथे शिक्षण मळे ते हेतुसर करवामां आव्युं हतुं। पूर्व सत्ताधीशोनी रजूआतने पगले आ कामगीरी थई हती। 50 लाखनी नानी रकम एम अमे केम कही रह्या छे ते सांभळीने कदाच दर्शकोने नवाई लागी हशे, परंतु आजे विरोध पक्ष अने केटलाक पत्रकारोने कवरेजथी दूर राखवा बाबते सर्जायेला विरोध बाद पालिका प्रमुखे पोताना निवेदनमां કઈક આ પ્રમાણે જણાવ્યું હતું। ગતરોજ અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ઈએન જીનવાલા હાઈસ્કૂલનું સીએસઆર ફંડ અંતર્ગત એનું રિનોવેટ કર્યા બાદ લોકાર્પણ હતું, જેમાં ટૂંક જ ખૂબ જ નાનો કાર્યક્રમ હતો, જેથી કરીને કોઈ પણ પત્રકારને અમે જાણ કરેલી ન હતી અને નાનો અમથો કાર્યક્રમ હોવાથી અમે કોઈને જાણ ન કરી હતી। રાજકારણ હંમેશાથી સામ ડામ અને દંડ આ ત્રણે પદ્ધતિ માટે જાણીતું રહ્યું છે, જેમાં રાજકારણમાં રાજકારણીઓનો જ્યારે વિરોધ થતો હોય છે તો રાજકારણીઓ વિરોધ કરનારને સમજાવવા માટે અનેક પ્રકારના પ્રયત્ન કરતા હોય છે, તેમ રાજકીય જ્ઞાન ધરાવતા લોકો કહેતા આવ્યા છે। જો કે આજના રાજકારણમાં આ વાક્ય બેસતો વાક્ય છે કે નહીં તે તો રાજકારણીઓ જાણે, પણ નવા ચૂંટાઈને આવેલ કેટલાક રાજકારણીઓ પોતાની સત્તા અને અહંકારમાં મને જે લાગે એ ઠીક આ પદ્ધતિ અપનાવતા હવે નવા રાજકારણીઓ સામે એક વિરોધ પક્ષની સાથે અન્ય વિરોધની ટીમની લોબી પણ તૈયાર થઈ રહી હોવાની ચર્ચા છે। તાજેતરમાં જ ઈએન જીનવાલા શાળામાં 50 લાખ જે પાલિકા તરફથી નિવેદન આપનાર માટે નાની રકમ હશે તેના ખર્ચે રિનોવેશન બાદ ઉદઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ આ ઉદઘાટનના નાના પ્રસંગમાં ફક્ત અમુક લોકોને જ આમંત્રિત કરવામાં આવ્યા હતા, કારણ કે પાલિકાને લાગ્યું કે આ નાનો કાર્યક્રમ છે એટલે મીડિયા કે જનતાએ આ બાબતે કોઈ માહિતી મેળવવા જેવું નથી। હવે જ્યારે પાલિકા 4 લાખ 8 લાખ અને ગઈકાલે જ જ્યારે 16 લાખના ખર્ચે નિર્માણ પામનાર આરસીસી રોડનું ખાતમુહૂર્ત પણ કરતી હોય ત્યારે જો મીડિયાને આમંત્રિત કરે તો આ તો 50 લાખ રૂપિયાની રકમ છે, ત્યારે તેના ઉદઘાટન કાર્યક્રમને નાનો કાર્યક્રમ કેવી રીતે ગણી શકાય? ત્યારે તેમાં આમંત્રિત કરવામાં ના આવતા અને વિરોધ પક્ષને પણ રાજકીય કિન્નાખોરી રાખી દૂર રાખવામાં આવતા હોવાના આક્ષેપ સાથે સવાલો ઉઠવા સ્વાભાવિક છે। એક ચર્ચા પ્રમાણે અહંકારી વલણને લઈને પાલિકાના સત્તા પક્ષની ટીમમાં પણ દરારો સર્જાવવાની શરૂઆત થઈ ચૂકી છે અને આગામી દિવસમાં આ સામે આવવાના પણ સંકેતો વ્યક્ત કરવામાં આવી રહ્યા છે। જો કે આ ચર્ચા કેટલી સાચી છે તે તો આગામી સમયમાં જ જાણવા મળશે। અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂલ થવું દરેક માનવીમાં સ્વાભાવિક છે, પણ હવે પાલિકાના મુખ્ય સત્તાધીશોએ આ ભૂલ કેમ સુધારવી તે બાબતે ચર્ચા કરવા સાથે જે રાયતો ફેલાયો છે તેને હવે સાફ કેવી રીતે કરવો તે દિશામાં પ્રયત્ન કરવા જરૂરી છે। ખોટી વાતો, ખોટી ધમકી અને અફવાઓ કદાચ એક ક્ષણ માટે રાહત આપી શકે છે, પરંતુ હંમેશાથી સત્યનો જ વિજય થતો આવ્યો છે તે વાતને ગળે ઉતારવી પણ જરૂરી છે। અને પત્રકારોને એવું લાગ્યું કે આ ઇન્ટેન્શલી કદાચ જાણ નથી કરી તમે, પણ એવું કંઈ હતું નહીં। અને ભવિષ્યમાં એટલે કે હવે ટૂંક સમયમાં અમે નવી એક સિસ્ટમ બનાવી દીધી છે, જેથી કરીને નગરપાલિકાના કોઈ પણ નાનામાં નાના પ્રસંગ હશે તો અમે એને મીડિયાને બધાને આમંત્રણ આપી અને બધાને જાણ થાય એવી એક આયોજન કરી અને વ્યવસ્થા ઊભી કરી છે।
અંકલેશ્વર નગરપાલિકા હાલની અંદરમાં હું તું અને બાવા મંગળદાસ નામનું પ્રાઇવેટ કંપની ચાલતી હોય તેવું આજની તારીખમાં દેખાઈ રહેલું છે. અંકલેશ્વર નગરમાં છેલ્લા કેટલાક દિવસથી જેવું કે એક પરિસ્થિતિ ગુજરે છે કે જે કે ચોર કી ડાળી મેં તીનખા, ગભરાટ માણસને, વિરોધ પક્ષના અથવા તો મીડિયાને જોઈ ને હડભડાટ થઈ જવું. હમણાં હાલની અંદર અંકલેશ્વર જીનવાલા હાઈસ્કૂલની અંદરમાં એક 50 લાખ રૂપિયાને ખર્ચે, એમ તો 70 લાખ રૂપિયા ONGC આપેલા હતા લોકો, અંકલેશ્વર નગરપાલિકા અંકલેશ્વરના લોકોને ભણતર માટે છોકરાઓને સારી રીતે લોકો બેન્ચીસ કલરકામ આધુનિક બનાવવા માટે. પણ હમણાં હાલમાં એવી ખબર પડી કે 50 લાખ રૂપિયાના ખર્ચે પ્રમુખશ્રીએ અને એમના અમારા કારોબારી ચેરમેન, મુખ્ય અધિકારી અને 2-4 જણા ભેગા મળી અને તેનું રિનોવેશન કરાવી 50 લાખ રૂપિયા જેવું માથાભાર ખર્ચો કરી અને જીનવાલા હાઈસ્કૂલને રંગ રોગનથી સજ્જત કરી. હવે 50 લાખ રૂપિયા સામા લાયકા એ મને કંઈ ખબર નથી. મેં 2-4 ફેરી અરજી આપી છે અને મુખ્ય અધિકારીને સાંધવાની, એમના સાથે સંપર્ક કરવાની પણ કોશિશ કરી છે કે ભાઈ આ હાલની અંદરમાં જીનવાલા હાઈસ્કૂલમાં 50 લાખ રૂપિયાનો ખર્ચો કેવી રીતે પડ્યો છે, કયા ખર્ચા હેઠળ કામ કર્યું છે. અને આ લોકોએ ઉદઘાટન કર્યું તો હું વિરોધ પક્ષના નેતા તરીકે મને પણ જાણ નથી કરી. અને ત્યાં આગળ કોઈ પત્રકારો બી નહીં હતા, 1-2 હતા કંઈ, બાકી તો કંઈ જોવા મળ્યા નથી. એને જાહેરાતમાં ખબર બી નહીં પડી. પણ ચૂપચાપ ગુમસુમ રીતે કેમ તમને ફરજ પડી?